શું મજામાં મિત્રો, મારું નામ છે અભિષેક અને તમે જોઈ રહ્યા છો મેથ્સ મેજિક યુટ્યુબ ચેનલ. આજે આપણે ટોપિક નંબર 1.5 ડિસ્કસ કરીશું. ટોપિક નંબર 1.5 શું છે? તો ટોપિક નંબર 1.5 રિવિઝિટિંગ રેશનલ નંબર્સ એન્ડ ધેર ડેસિમલ એક્સપેન્શન. રેશનલ નંબર P/Q આપણે ડિસ્કસ કરશું અને ડેસિમલ નંબર એટલે ડેસિમલ એક્સપેન્શન એટલે કે 0.123 એવી જે ડિજિટ આપેલો એ ડિસ્કસ કરશું. રેશનલ નંબરની બે પ્રોપર્ટી એ ડિસ્કસ કરવાની થશે થિયરીમાં. પહેલી થિયરી છે ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન એટલે કે અમુક સંખ્યા પછી સંખ્યા આવતી બંધ થઈ જાય અને ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન કહેવાય. અને નોન ટર્મિનેટિંગ રિપીટિંગ ડેસિમલ એક્સપેન્શન એટલે એવી સંખ્યા કે જે એક સંખ્યા પછી બીજી સંખ્યા પછી ત્રીજી સંખ્યા અને અમુક સમય પછી એની સંખ્યા ફરીથી આવે એને નોન ટર્મિનેટિંગ રિપીટિંગ ડેસિમલ એક્સપેન્શન કહેવામાં આવે છે. રેશનલ નંબરનું ફોર્મ છે એ P/Q છે અને Q ઇઝ નોટ ઇક્વલ ટુ 0. બરાબર, ડિનોમિનેટર છે એ કોઈ દિવસ ઇક્વલ ટુ 0 નહીં હોય. અહીંયા તમને 4 એક્ઝામ્પલ આપેલા છે. આપણે 2 એક્ઝામ્પલ સોલ્વ કરશું અને 2 એક્ઝામ્પલ તમારે જાતે ઘરે સોલ્વ કરવાના છે. તમને ફર્સ્ટ એક્ઝામ્પલ આપેલું છે 0.375. અહીંયા પોઈન્ટ પછી 1, 2 અને 3 3 ડિજિટ આપેલી છે. એટલા માટે આપણે જ્યારે ડેસિમલ ટુ ફ્રેક્શન કન્વર્ટ કરીએ અથવા રેશનલ નંબરમાં કન્વર્ટ કરીએ P/Qના ફોર્મમાં તો પોઈન્ટ રિમૂવ કરીએ ત્યારે 375 આપણે એમ નામ લખીએ, પણ ડિનોમિનેટરમાં પોઈન્ટ પછી જેટલા ડિજિટ હોય એટલા જ તે 0 એડ કરશું 1ની પછી. એટલા માટે આપણને ફ્રેક્શન રેશનલ નંબરનું ફોર્મ મળશે 375/10^3. એક્ઝામ્પલ 2 આપેલું છે 0.104. અહીંયા પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે 1, 2 અને 3. એટલા માટે આપણે ડિનોમિનેટરમાં 30 એડ કરશું 1 પછી એટલે 104/1000 દેટ ઇઝ 104/10^3. આ 2 એક્ઝામ્પલ તમે ઘરે કરશો મિત્રો, જેથી કરીને તમને વધારે આવડત મળે. પછી તમને સ્ટેટમેન્ટ આપેલું છે કે કોઈ પણ ડેસિમલ એક્સપેન્શનને આપણે ફ્રેક્શનમાં કન્વર્ટ કરીએ અને જ્યારે ડિનોમિનેટર હોય એ પાવર ઓફ 10માં હોય. બરાબર, 10ની અમુક ઘાત હોય અથવા 10 પોતે હોય, 10 પોતે હોય અથવા 10ની ઘાત હોય તો એના જે કોમન ફેક્ટર હોય, કોમન અવયવો હોય, બરાબર, એ આપણે ઉડાડી દેવા જોઈએ. ઉડાડી દેવાથી આપણને ફ્રેક્શન નંબર અથવા રેશનલ નંબર મળશે. તો અહીંયા 0.375 આપેલું છે 0.375 375/1000 અથવા 10ની 3 ઘાત 375/10^3. તો 10³ એટલે શું થાય? 2 × 5. બરાબર, બે એના ફેક્ટર છે, 2 અને 5 એના ફેક્ટર છે અને 2ની 3 ઘાત, બોથ હેવિંગ એક્સપોનન્ટ એઝ 3. તો અહીંયા 5³ અને 5³ ઉડી જાય છે એટલે 3/2³ ઇઝ રિમેનિંગ. 3ની નીચે 2ની 3 ઘાત વધે છે એટલા માટે 3ની નીચે 8 અથવા 3 અષ્ટમાંશ. બરાબર, 3/8 એ આપણો આન્સર થઈ ગયો. સેકન્ડ ક્વેશ્ચન તમને કીધેલો 0.104. અહીંયા પોઈન્ટ પછી 3 ડિજિટ છે એટલે પોઈન્ટ રિમૂવ કરીએ એટલે ત્યારે ડિનોમિનેટરમાં 3 શૂન્ય આવશે 1, 2 અને 3 એક પછી. બરાબર, 104/1000. 13 × 2ની 3 ઘાત એટલે 13 × 8 104 થાય. બરાબર, 13 8 = 104. 8 મીન્સ 2 × 2 × 2 2 3 ટાઈમ્સ એટલે 2³ અને 1000 એટલે 10³ 10³ એટલે 2³ × 5³. બરાબર, 10ની 3 ઘાત એટલે 2ની 3 ઘાત × 5ની 3 ઘાત. 2ની 3 ઘાત તમે ઉપર નીચે ઉડાડી શકો છો. એટલા માટે તમને મળશે 13/5ની 3 ઘાત. બરાબર, 13/5ની 3 ઘાત એટલે 13/125. 25 આ 2 એક્ઝામ્પલ તમારે ઘરે સોલ્વ કરવાના છે, જેથી કરીને તમને વધારે માહિતી મળી શકે. પછી તમને સ્ટેટમેન્ટ આપેલું છે કે કન્વર્ઝન ઓફ રિયલ નંબર ટુ રેશનલ નંબર. જ્યારે પણ આપણે રિયલ નંબરને રેશનલ નંબરમાં કન્વર્ટ કરીએ તો રેશનલ નંબરનું ફોર્મ આપણને કેવું મળે છે? P/Q. P/Q છે એ બે કેવા છે? કોપ્રાઇમ છે એટલે બેનો કોમન ફેક્ટર શું હશે? 1 હશે. પછી આપણે લાસ્ટ સ્ટેટમેન્ટ તરફ આગળ વધીએ છીએ ટોપિક નંબર 1.5માં. એ એવું કહે છે કે કોઈ પણ પ્રાઇમ ફેક્ટરાઇઝેશન હોય ડિનોમિનેટરનું જેમાં Q હોય. બરાબર, અહીંયા આપણે રેશનલ નંબર જોયા P/Q, તેમનો ડિનોમિનેટર એટલે કે છેદમાં Q આપેલો હોય તો એ જો એના પાવર 2 અને 5 હોય અથવા 10 હોય. બરાબર, તો 10ના ફેક્ટર્સ કેવા હોય? 2 અને 5 હોય. તો એ કેવું હશે? ડેસિમલ એક્સપેન્શન દશાંશ પદ્ધતિ કેવી હશે? ટર્મિનેટિંગ. બરાબર, પૂરી થઈ જાય એવી હશે. બરાબર, શાંત હશે. તો એની રિયલ નંબર વિચ ઇઝ ડેસિમલ એક્સપેન્શન ધેટ ટર્મિનેટ્સ કેન બી એક્સપ્રેસ્ડ એઝ અ રેશનલ નંબર હુઝ ડિનોમિનેટર ઇઝ અ પાવર ઓફ 10. તો Q હશે તો એ કેવો હશે? પાવર ઓફ 10 હશે. બરાબર, કા મલ્ટિપલ ઓફ 10 હશે. તો એ ડેસિમલ એક્સપેન્શન કેવું થઈ જશે? ટર્મિનેટિંગ. Q
ક્યુનું ફોર્મેટ અહીંયા તમને શું આપેલું છે 2n અને 5m આપેલું છે બાય પ્રાઇમ ફેક્ટરાઇઝેશન મેથડ, જ્યાં n અને m કેવા છે સમ નોન નેગેટિવ ઇન્ટીજર્સ. પછી આપણે થિયરમ નંબર 1.5 જોઈએ છીએ. થિયરમ નંબર 1.5 ટોપિક નંબર 1.5 ને વધારે ડીપમાં એક્સપ્લેનેશન કરવામાં આવેલું છે અને રોલ બેક થિયરમ પણ સમજાવવામાં આવ્યો છે. બરાબર, કે શું કીધેલું છે કે એક્સ હોય એ ડેસિમલ એક્સપેન્શન એક્સ હોય એ રેશનલ નંબર હોય કેવું ડેસિમલ એક્સપ્રેશન વિથ ટર્મિનેટ્સ. બરાબર, ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન હોય એક્સ રેશનલ નંબરનું, તો એક્સ છે એનું p/q ફોર્મ હોય અને ક્યુ છે એ p અને q કો પ્રાઇમ હોય. તો ક્યુ હોય એનું ફોર્મેટ કેવું હોય 2n અને 5m, કારણ કે ક્યુ છે એ પાવર ઓફ 10માં આવશે. એટલા માટે n અને m કેવા હશે નોન નેગેટિવ ઇન્ટીજર્સ. હવે અહીંયા એ લોકો આપણે ટોપિક નંબર 1.5માં જે કર્યું એનાથી ઊંધું કરવાનું છે. ટોપિક નંબર 1.5માં આપણે 3/8 આન્સર મેળવ્યો. બરાબર, તો એનામાંથી પાછું આપણે ડેસિમલ એક્સપેન્શન મેળવવું હોય તો કઈ રીતે મેળવી શકાય? બરાબર, ડિવિઝન કર્યા વગર. તો અહીંયા એ લોકો 8 એટલે શું કહે છે, આ ક્યુ છે, ક્યુનું ફોર્મ શું છે 2n અને 5m. અહીંયા 8 એટલે 2/3 અથવા 2 એક્સપોનેન્ટ 3 થાય છે. એટલા માટે 2n આપણે 5mનું ફોર્મ મેળવવાનું છે. તો અહીંયા n આપણને 3 મળે તો m આપણે 3 લઈ શકીએ? હા, લઈ શકીએ. તો આપણે 5m દેટ ઇઝ 5 ક્યુબ મળે છે. 5 ક્યુબને આપણે ઉપર અને નીચે મલ્ટીપ્લાય કરવાથી આપણને 3 × 5 ક્યુબ અપોન 2 ક્યુબ × 5 ક્યુબ, એટલા માટે 375 અપોન 10 ક્યુબ એટલે 0.375 આન્સર મળે છે. પછી સેકન્ડ ક્વેશ્ચન છે 13/125. 125 એટલે 5 ક્યુબ. અહીંયા 2n મિસિંગ છે, 5m તમને આપેલું છે, એટલે 2n તમારે લેવું હોય તો n તમે 3 લઈ શકો? હા, લઈ શકાય. એટલા માટે ઉપર અને નીચે ન્યુમરેટર અને ડિનોમિનેટરમાં 2 ક્યુબથી તમે મલ્ટીપ્લાય કરો તો તમને શું મળે 13 × 8 દેટ ઇઝ 104/1000 એટલે 0.104. એક્ઝામ્પલ 3 અને 4 તમે ઘરે કરી શકો છો. અહીંયા તમને શું કહે છે સ્ટેટમેન્ટમાં, સો these examples show us how we can convert a rational number of the form p/q where q is of the form 2n 5m to an equivalent rational number of the form a/b where b is of the power of 10. Therefore decimal expansion of such a rational number terminates. શું કહે છે કે જ્યારે આપણને કોઈ રેશનલ નંબર આપેલો p/qના ફોર્મમાં તો આપણે એને a/bના ફોર્મમાં કન્વર્ટ કરી શકીએ છીએ. a/b બીજું કાંઈ નથી પણ એમાં જે p/q હોય એમાં કાં તો 2 આપેલું હશે ડિનોમિનેટરમાં, કાં તો 5 આપેલું છે. તો ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન હોય તમે એને a/bના ફોર્મમાં કન્વર્ટ કરો તો તમારું ડેસિમલ એક્સપેન્શન તમને 2n અને 5mના ફોર્મમાં મળે. એ વસ્તુ અહીં ડિસ્કસ કરેલી છે. પછી થિયરમ નંબર 1.6 ડિસ્કસ કરવામાં આવે છે. આ પણ થિયરમ નંબર 1.5 જેવું જ છે. સેમ વસ્તુ જે થિયરમ 1.5માં ડિસ્કસ કરી એવી જ વસ્તુ અહીં ડિસ્કસ કરવામાં આવી છે કે એક્સ હોય p/qના ફોર્મમાં હોય રેશનલ નંબર. પ્રાઇમ ફેક્ટરાઇઝેશન મેથડથી તમને q છે એનું ફોર્મ શું મળે 2n અને 5m. બરાબર, n અને m નોન નેગેટિવ ઇન્ટીજર્સ છે. બરાબર, અને x છે એ ડેસિમલ એક્સપેન્શન છે, કેવું ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન. તો અહીંયા આપણે ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શનની થિયરી પૂરી થઈ છે. પછી નોન ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન અને રિકરિંગ ડેસિમલ એક્સપેન્શનની થિયરી ચાલુ થાય છે. અહીંયા એ લોકોએ સ્ટાન્ડર્ડ 9નો ચેપ્ટર 1માંથી એક્ઝામ્પલ 5 ડિસ્કસ કરેલો છે, જેનું ફોર્મ છે 1/7. 1/7 એટલે 1ને તમે 7થી ડિવાઈડ કરો તો તમને કોશન્ટ મળશે 0.1428571. ભાગફળ મળશે 0.1428571. એક અહીંયા પહેલી સંખ્યા છે તો 7મી સંખ્યા પણ 1 છે, 8મી સંખ્યા 4 હશે, 9મી સંખ્યા 2 હશે. એટલે માટે 6 સંખ્યા પછી ફરીથી સંખ્યાઓ જે આવે છે એ બધી કેવી છે રિપીટિંગ, એટલે કે પુનરાવર્તન પામતી. બરાબર, અહીંયા તમને રિમાઇન્ડર મળે છે 3 2 6 4 5 1 3. અહીંયા જે પહેલી રિમાઇન્ડર મળે એ 3 છે અને 7મી રિમાઇન્ડર મળે એ 3 છે. એટલા માટે અહીંયા પહેલી ડિજિટ અને 7મી ડિજિટ સેમ છે. રિમાઇન્ડર જ્યારે રિપીટ થવા માંડે ત્યારે કોશન્ટ પણ રિપીટ થવા માંડે. એ ડિવિઝનનો રૂલ છે. એટલા માટે અહીંયા રિમાઇન્ડર જે તમને મળે છે 3 અહીંયા મળે છે તો 7th ડિજિટ 3 છે, સેકન્ડ ડિજિટ 2 છે તો 8 ડિજિટ 2 છે, થર્ડ ડિજિટ 6 છે તો 9મી ડિજિટ પણ 6 છે. એટલા માટે રિમાઇન્ડર પણ રિપીટ થાય છે, એટલા માટે કોશન્ટ પણ રિપીટ થાય છે. સ્ટેટમેન્ટમાં એ લોકો એવું કહે છે કે નોટિસ ધેટ ધ ડિનોમિનેટર હિયર 7 ઇઝ ક્લિયરલી નોટ ઓફ ધ ફોર્મ 2n 5m. અહીંયા જે 1/7 છે એનું ડિનોમિનેટર છે એ 10 નથી અથવા પાવર ઓફ 10 નથી, અથવા એનું જે ફોર્મેટ છે 2n અને 5m નથી. એટલા માટે
આપણને જે આન્સર મળે છે એ નોન ટર્મિનેટિંગ મળે છે, બરાબર. Therefore, from theorem 1.5 and 1.6 જે આપણે ડિસ્કસ કર્યો કે જે ડિનોમિનેટર હોય એનું ફોર્મ કેવું હોય 2n અને 5n will not have a terminating decimal expansion. 1.5 અને 1.6નું જે ફોર્મ છે 2n અને 5m એ નથી, એટલા માટે આ જે ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન છે એ સાબિત નહીં થાય, નોન ટર્મિનેટિંગ સાબિત થશે, બરાબર. પછી તમને સ્ટેટમેન્ટ આપેલું કે 0 will not show up as a remainder and the remainders will start repeating after a certain stage, so we will have a block of digits, namely 1 4 2 8 5 7 repeating in the quotient of 1/7. 1/7 છે તો એમાં અમુક 6 ડિજિટ પછી ફરીથી ડિજિટ રિપીટ થવા માંડે છે. દેટ ઇઝ નોન ટર્મિનેટિંગ એન્ડ રિપીટિંગ ડેસિમલ એક્સપેન્શન. છેલ્લો ટોપિક ડિસ્કસ કર્યો છે થિયરમ 1.6માં એ એવું છે કે વોટ વી હેવ સીન ઇન ધ કેસ ઓફ 1/7 ઇઝ ટ્રુ ફોર એની રેશનલ નંબર નોટ covered by theorem 1.5 and 1.6 for such numbers we have. શું કહે છે કે 1/7 છે, બરાબર, અથવા p/q ફોર્મ છે, બરાબર. એમાં q હોય 2n અને 5m ન હોય તો એ નોન ટર્મિનેટિંગ બને. અને જો 2n અને 5m ફોર્મ હોય જે થિયરમ 1.5 અને 1.6માં ડિસ્કસ કર્યું તો એ ટર્મિનેટિંગ હશે. આગળ થિયરમ 1.7 એ લોકો ડિસ્કસ કરે છે કે x = p/q ફોર્મ હોય, p અને q કો-પ્રાઇમ હોય અને રેશનલ નંબર such that the prime factorization of q is not of the form 2n where n and non-negative integers, then x has a decimal expansion which is non-terminating and repeating. Theorem 1.5 and 1.6 terminating decimal expansion, Theorem 1.7 non-terminating and repeating decimal expansion. એની વસ્તુ ડિસ્કસ કરે છે. લાસ્ટ સ્ટેટમેન્ટમાં એ લોકો એવું કહે છે કે રેશનલ નંબરના બે જ ફોર્મ હોઈ શકે છે, કાં તો ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન અને નોન ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન, બરાબર. આપણે સ્ટેટમેન્ટ જોઈ લઈએ. ફ્રોમ ધ ડિસ્કશન અબાવ વી કેન કન્ક્લુડ ધેટ ધ ડેસિમલ એક્સપેન્શન ઓફ એવરી રેશનલ નંબર ઇઝ આઇધર ટર્મિનેટિંગ ઓર નોન ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન, બરાબર. જે આપણે શરૂઆત કરી હતી ત્યાં જ આપણે ફરીથી પાછા આવ્યા કે રેશનલ નંબર છે એના બે જ ફોર્મ હોઈ શકે, કાં તો ટર્મિનેટિંગ ડેસિમલ એક્સપેન્શન, શાંત દશાંશ પદ્ધતિ કાં અશાંત દશાંશ પદ્ધતિ, બરાબર. નોન ટર્મિનેટિંગ રિપીટિંગ ડેસિમલ એક્સપેન્શન. થેન્ક યુ મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.